નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ પ્રસારણ થતું હોય છે એમાં માર્ચ મહિના પ્રમાણે ધોરણ 3, 4 અને 5નું જે પ્રસારણ થાય છે એમાં ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત ધોરણ 3, 4 અને 5નું પ્રસારણ છે એ થતું હોય છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 17 માર્ચ 2021, 17/3/2021ને બુધવારના રોજ. ધોરણ 3ની અંદર આવે છે પર્યાવરણ, માં 25માં આવે છે મારો તાલુકો, એનો ભાગ પહેલો છે એ પ્રસારિત થશે. ધોરણ 4ની અંદર પર્યાવરણમાં 24માં આવે છે મસાલેદાર કોયડા. ધોરણ 5ની અંદર ગણિતમાં આવે છે 13મું ગુણાકાર અને ભાગાકારની રીતો, એનો ભાગ પહેલો. તો ધોરણ 3, 4ની અંદર પર્યાવરણ છે અને 5ની અંદર ગણિતનું છે. બરાબર, આ રીતના પ્રસારણ થવાનું છે. ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કાંઈ ધોરણ 6, 7, 8નું પ્રસારણ થાય છે એમાં ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11નો છે. માર્ચ મહિના પ્રમાણે ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે અને ધોરણ 8નો પ્રસારણ 2:30 થી 3 વાગ્યાનો છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 17 માર્ચ 2021, 17/3/2021ને બુધવારના રોજ. ધોરણ 6ની અંદર સામાજિક વિજ્ઞાનમાં 8મું આવે છે ભારત વર્ષની ભવ્યતા. ધોરણ 7ની અંદર સામાજિક વિજ્ઞાનમાં આવે છે સંચાર માધ્યમ અને જાહેરાત, જે 17મું છે. ધોરણ 8ની અંદર સંસ્કૃતમાં આવે છે 6ઠું રમણીય નગરી. તો આ રીતે સામાજિક વિજ્ઞાનનું ધોરણ 6, 7ની અંદર અને સંસ્કૃતનું 8મા ધોરણની અંદર પ્રસારણ છે થવાનું છે. ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય. ધોરણ 9, 10નો જે દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે ને એ 12 થી 1નો છે. અને એ રીતના માર્ચ મહિના પ્રમાણે ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે ને એ 3 થી 4નો છે. આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ છે થતું હોય છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 17/3/2021, 17 માર્ચ 2021ને બુધવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાનમાં જૈવિક ક્રિયાઓ પ્રકરણ 6ઠું છે એમનો ભાગ પહેલો છે પ્રસારિત થશે. અને ધોરણ 12ની અંદર ભૌતિક વિજ્ઞાનમાં ન્યુક્લિયસ કરીને પ્રકરણ 13મું એમનો ભાગ પહેલો છે પ્રસારિત થશે. તો આ રીતે તમને ખ્યાલ આવી ગયો છે કે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ જે થવાના છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સાથે તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો. સાથે જે નવા વિદ્યાર્થીઓ છે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરી નવા જેટલા વિડીયોઝ મુકાય છે એની નોટિફિકેશન દ્વારા સૌપ્રથમ તમને જાણકારી મળતી રહેશે. સાથે ચેનલ પર બીજા પણ ઘણા બધા વિડીયોઝ મુકાઈ ગયા છે, એ ન જોયેલા હોય તો એ પણ તમે જોઈ લેજો અને નવા વિડીયોઝની જાણકારી મેળવતા રહેજો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.